જમીનની તકરારમાં બાપ અને બેટાએ ભેગા મળી લાકડાના ફટકા મારી આધેડની હત્યા કરતા મોઢુકા ગામમાં ચકચારી ફેલાઈ ગઈ તો પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને આરોપીને ઝડપી જેલના હવાલે કરી દીધા હતા. તો જોઈએ કેમ ખેલાયો ખૂની ખેલ આ અહેવાલમાં. જળ જમીન ને જોરું ત્રણેય કજિયાના છોરું. જમીનની નજીવી બાબતમાં સંજયસિંહ અને તેના પિતા રજુસિંહ મકવાણાએ ખેલી નાખ્યો ખૂની ખેલ. વક્તુસિંહ સુરસિંહ મકવાણા ખેતરમાં દિવેલાના પાકમાં ખાતર નાખી રહ્યા હતા ત્યારે પિતા પુત્રએ ભેગા મળી વક્તુસિંહ સાથે બોલાચાલી કરી કેમ ખેતરમાં આવ્યો છે તેમ કહી બળદગાડાના લાકડાનું આડું લઈ સંજયસિંહે માથાના ભાગે ફટકા માર્યા હતા તો પિતા રજુસિંહે પણ હાથ અને પગ તેમજ શરીર ઉપર જીવલેણ હુમલો કરી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ વક્તુસિંહના કુટુંબી ચાર લેવા ખેતરમાં જતા વક્તુસિંહ લોહી લુહાણ હાલતમાં જોતા તાત્કાલિક હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં પહોંચતા પહેલા જ તેનું મોત નિપજ્યું હતું. તલોદ પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલ તારીખ 4/10/2016 ના રોજ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. જેમાં વિગત એ રીતની છે કે તલોદ તાલુકાના મોઢુકા ગામે ગઈકાલે સવારે મોઢુકા ગામના પેટાપારા નવાનગરની અંદર જમીનનો એક વિવાદ બાબતે ઝઘડો થયેલો, જેની અંદર આ ગુનાના ગામે મરણ લેનાર વક્તુસિંહનાઓ પોતાના એરંડાવાળા ખેતરની અંદર ખાતર નાખવા માટે બળદગાડું લઈને ગયેલા હતા સવારમાં. એ દરમિયાન એમની સાથે જે જમીનનો વિવાદ ચાલતો હતો એ આ ગુનાના આરોપીઓ સંજયસિંહ અને એનો પિતા રજુસિંહનાઓ પણ ત્યાં ગયેલા. તો બંને વચ્ચે બોલાચાલી થયેલી, જે બાદ આ કામના આરોપી જે રજુસિંહ અને સંજયસિંહ બંને જણા ઉશ્કેરાઈ ગયેલા અને એમને જે બળદગાડું હતું એ બળદગાડાના લાકડાના જે આડા હતા એ કાઢી અને સંજયસિંહના હોય મરણ જનારને માથામાં કટકો મારેલો અને એના પિતાશ્રીએ પગ ઉપર અને હાથ ઉપર ઈજા પહોંચાડેલી અને ત્યારબાદ એ મારીને ત્યાંથી નીકળેલા. ત્યાર પછી ગામમાં આ બાબતે ખબર પડતા ગામના માણસો ત્યાં ગયેલા અને એમને સારવાર માટે હિંમતનગર મોકલેલા, પરંતુ ઈજા વધારે હોવાથી અને બ્લડ નીકળેલું હોવાથી સારવાર દરમિયાન વક્તુસિંહનું મોત થયેલું, જેમાં તલોદ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને આકળીની તપાસ હાથ ધરી હતી. જેમાં ગઈકાલ સાંજે આ ગુનાના બંને આરોપીઓ સંજયસિંહ અને એના પિતા રજુસિંહ બંનેની તલોદ પોલીસે અટક કરી અને ઝડપી લીધે છે અને આગળમાં વધુ પુરાવા એકઠા કરી અને તપાસ આગળ ચલાવી રાખવામાં આવેલ છે. મરણ જનારની ઉંમર આશરે 55 વર્ષ આસપાસની હતી અને આરોપી 26 વર્ષનો છે અને એના પિતાશ્રીની ઉંમર થોડી વધારે છે. બંને જમીનના વિવાદ બાબતે ઝઘડો કરેલો અને એના કારણે આ મર્ડર થયેલું છે એવું જણાઈ આવ્યું છે. અત્યારે 302 મુજબ ગુનો દાખલ કરી અને પોલીસે તપાસ હાથ ધરી છે, જેની અંદર બે આરોપી છે, બંનેને ઝડપી પાડેલા છે અને હજુ આગળ તપાસ ચાલુ છે. હાલ ગામમાં તકેદારી સારું બંદોબસ્ત રાખવામાં આવેલ છે, પરંતુ ગામમાં શાંતિ છે, બીજો કોઈ પણ પ્રકારનો હાલમાં પ્રશ્ન નથી. તલોદ તાલુકાના મોઢુકા ગામના પેટાપરા નવાનગરના એક ગામના બે પરિવારો વચ્ચે જમીન બાબતે ઝઘડામાં મારામારીની ફરિયાદ મળતા અમારો સ્ટાફ ત્યાં દોડી જતા બંને આરોપીઓએ હત્યા કરી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ઘટનાના સ્થળની તપાસ કરતા જમીન બાબતનો ઝઘડો જણાઈ આવ્યો હતો, જેથી કોઈ વધુ ઝઘડો ના થાય તે માટે ગામમાં ગઈકાલથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જ્યારે આરોપીને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કરતા મોડી રાત્રે બંને આરોપીને ઝડપી લઈ જીવલેણ હુમલો કરનારા સંજયસિંહ અને રજુસિંહને ઝડપી પાડી જેલના હવાલે કરવામાં આવ્યા છે. બંને આરોપી ઉપર હત્યાની 302 મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. ચોકન સાહેબ એવું બન્યું કે આ લોકોએ જમીન બમીનનો કોઈ હિસ્સો નહોતો બરાબર, અને આ પાર્ટીને હું તો 2 લાખ રૂપિયા લગ્ન વખત આપ્યા હતા. એ ભાઈ એને આ લોકોને તો કોઈ હિસ્સો જ નહીં આવ્યો અને તે સતા હું ઢાકી એ લોકોએ માર્યો હતો, તે સતા એમને જતું કર્યું હતું. મેં કહે ચલો આ વખત છોડી દો ને, આ વખત કશું લેવું ખાવું નહીં, આપણને વિચારતા જ નહીં. પછી એમ કરીને પાસે મેં જતા કરે. આ બીજી વખત એવું બન્યું કે હું તે આ લોકો વખત હું તે મથામાં કો વારી મારી હાથ પગ હું તે આડે ભાગી નાખ્યા અને પાછું એવું કોઈ પેલું લાગતું નહીં. કેટલા લોકો એવા? 3 જણા. પહેલાં હું તે રજુસિંહ, પછી સંજય અને પેલો રંગુસિંહ. શું ઝઘડો છે આ બાબતમાં? જમીન બાબતે સાહેબ
જમીન બાબતે થયો ને યુવાનો તો કોઈ હું તો યુવાન ખેતીમાં યુવાનો કોઈ હિસ્સો જ નહીં અત્યારે સુધીમાં બીજી કોઈ પાર્ટીનું નહીં અમારા ઘર ઘટના 9 વાગે બની પોલીસ ફરિયાદ કરી છે અત્યારે તલોદે કરી છે ને અહીંયા એપ્લિકેશન આપી છે વતન અને આ જે એક્સપાયર થઈ ગયા ક્યારે થાય વો સિવિલમાં લાયા પછી હાલ તો નજીવી બાબતનો ઝઘડો લોહિયાળ ખેલમાં પરિણમ્યો છે ત્યારે પિતા પુત્રને હવે જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. દીપક સિંહ રાઠોડનો રિપોર્ટ સાબરકાંઠા.